સૂંઠની ગોળી બનાવવા માટે આપણે જોઈએ સૂંઠ પાવડર અડધી વાટકી, ઘી 3 ચમચી અને ગોળ જરૂર પ્રમાણે. સૌપ્રથમ એક બાઉલમાં આપણે સૂંઠ પાવડર લઈશું અને એમાં ગોળ નાખીશું. અને તેને બરાબર મિક્સ કરીશું. દોસ્તો આમાં આપણે દેશી ગોળ લીધો છે. આ ગોળી શિયાળામાં ખૂબ જ ગુણકારી અને લાભકારી છે. એ કફ અને શરદીમાં ખૂબ જ રાહત આપે છે. હવે મિક્સ થઈ જવા આવ્યું છે. તમારે ગોળ અથવા સૂંઠ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આપણે એમાં ઘી એડ કરીશું. ઘી તમે ગરમ કરીને પણ નાખી શકો છો. અહીંયા મેં ઠંડુ ઘી લીધું છે, રૂમ ટેમ્પરેચર પર. ઘી આપણે થોડું થોડું કરીને નાખીશું. દોસ્તો આપ જોઈ શકો છો કે આપણી સૂંઠની ગોળી તૈયાર થઈ જવાય છે. હવે એની ગોળી વાળીશું. હવે એની ગોળી વાળીશું. તમે જોઈ શકો છો આ સૂંઠની ગોળી વરાઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. આપણે એ જ રીતે બધી ગોળી વાળી લઈશું. તૈયાર થઈ ગઈ છે આપણી સૂંઠની ગોળી. શિયાળામાં તમે એને જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.